હાલના દિવસોમાં સમગ્ર દેશમાં એક જ ચર્ચા ચાલે છે, ધ કાશ્મીર ફાઇલ્સ ફિલ્મની. ફિલ્મ અંગે વિવાદો પણ ચાલી રહ્યા છે, તો બીજી તરફ ફિલ્મને માઉથ ટુ માઉથ પ્રમોશનનો જબરો ફાયદો જોવા મળી રહ્યો છે. લોકો જાતે ફિલ્મનું પ્રમોશન કરી રહ્યા છે અને સિનેમાઘર હાઉસફુલ જોવા મળે છે. ત્યારે મોરબીના ડોક્ટરે અનોખી પહેલ કરી છે. મોરબીના ઈએનટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અલ્પેશ ફેફરે ધ કાશ્મીર ફાઇલ્સ ફિલ્મ જોઈ છે, એટલું જ નહીં, તેઓએ ફિલ્મને પ્રમોટ કરવા અનોખી ઓફર લાગુ કરી છે, જેમાં ધ કાશ્મીર ફાઇલ્સ ફિલ્મની ટિકિટ બતાવનાર દર્દીને ઓપીડી ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં અને નિઃશુલ્ક ચેકઅપ કરી આપવામાં આવશે. ત્યારે દેશના નાગરિકો જાતે ફિલ્મને પ્રમોટ કરી રહ્યા છે. ફિલ્મ અંગે ડોક્ટર જણાવે છે કે ભારતના ઇતિહાસથી નાગરિકો પૂરી રીતે વાકેફ નથી. ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે તે પિક્ચર સ્વરૂપે દર્શાવી છે, જે ફિલ્મ નિહાળી નાગરિકો જાગૃત બને, એકજૂટ બને અને ફરી આવા બનાવો ન બને તેવા હેતુથી તેઓએ ફિલ્મને પ્રમોટ કરવા ઓપીડી ફ્રી કરવાની ઓફર શરૂ કરી છે અને ફિલ્મ જોયા બાદ દર્દી ફિલ્મ ટિકિટ બતાવે તેને ઓપીડી ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં, તેમ તેઓએ જણાવ્યું હતું. આ એક મારો નાનો પ્રયત્ન છે. અત્યારે હાલમાં વિવેક અગ્નિહોત્રી દ્વારા કાશ્મીર ફાઇલ્સ નામનું એક ડોક્યુમેન્ટરી, જે ભારતનો એક ઇતિહાસનો એક વરવું પ્રકરણ છે, જેને લોકો સુધી પહોંચાડવા માટેની એમણે પ્રયત્ન કરેલો છે, તો આ મારો પણ એક નાનો પ્રયત્ન છે કે જેના દ્વારા હું અનેક લોકો આ મૂવી જોવે અને આપણો શું ઇતિહાસ છે, અત્યાર સુધી આપણા ઇતિહાસમાં શું શું ઘટનાઓ બનેલી છે જેની આપણને જાણ નથી, એ બધાને જાણ થાય એના માટેનો એક પ્રયત્ન હતો. આ વિચાર એવું છે કે હું ઓપીડી જોઈ રહ્યો હતો અને આમ તો જે આ વસ્તુ જે મૂવી સ્વરૂપે છે, પણ આ માહિતી કઈ રીતે બધા લોકો સુધી પહોંચે એ મારી પાસે મને કોઈ આઈડિયા નહોતો. અને મીનવાઇલ આ સમયમાં જે કાશ્મીર ફાઇલ્સ નામનું મૂવી આવ્યું ત્યારે એવું થયું કે વધારે ને વધારે લોકો સુધી આ માહિતી મળે તો એના માટે હું શું કરી શકું, તો એના માટે મને એક વિચાર આવ્યો અને મેં આ રીતે એક પ્રયત્ન કર્યો કે